નમસ્કાર મિત્રો, ચેનલનું નામ છે વંદે સંસ્કૃતમ. હું પાઠક હિરેન ફરી એક વખત યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે મહાકવિ કાલિદાસનો પરિચય મેળવવાનો પ્રયાસ કરીશું. કદાચ કોઈક જ ભારતીય એવો હશે કે જેણે મહાકવિ કાલિદાસનું નામ ન સાંભળ્યું હોય. કાલિદાસની એટલી તો પ્રતિષ્ઠા છે કે સ્વયં સરસ્વતી માં પણ એને પોતાનો ઔરસ પુત્ર માને છે. તો આવા મહાન કવિનો પરિચય ટૂંકા એવા સમયમાં મેળવવો અશક્ય જણાય. તો એના માટે આપણે અલગ અલગ વિભાગમાં એનો પરિચય મેળવીશું. તો સૌપ્રથમ મહાકવિ કાલિદાસના જીવન વિશે અભ્યાસ કરીશું. ત્યારબાદ મહાકવિ કાલિદાસનો સમય વિશે અભ્યાસ કરીશું. અને અંતે મહાકવિ કાલિદાસની જે 7 કૃતિઓ છે કે સંસ્કૃત સાહિત્યમાં જે રત્નની જેમ પ્રકાશે છે, તો એવી 7 કૃતિઓનો આપણે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ મહાકવિ કાલિદાસના જીવન વિશે માહિતી મેળવવા માટે આપણે આ વિડીયોનો પાર્ટ 1 જોઈએ છીએ. સ્વયં માતા સરસ્વતી જેને પોતાનો ઔરસ પુત્ર માને છે એવા મહાકવિ કાલિદાસ, એનો પરિચય આપણે મેળવવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને સંસ્કૃત સાહિત્યમાં દરેક કવિઓ છે એણે પોતાનો પરિચય આપવા માટે બેદરકારી સેવી છે. કોઈ પોતાનો પરિચય આપતા નથી. કોઈક જ એવા કવિઓ છે, મહાકવિ બાણભટ્ટ જેવા, કે જે પોતાનો પરિચય વિસ્તારથી આપે છે. પણ મોટા ભાગના કવિઓએ પોતાના ગ્રંથોમાં ક્યાંય પોતાના નામનો પણ ઉલ્લેખ કરવાનું આવશ્યક નથી માન્યું. તો એવી જ રીતે મહાકવિ કાલિદાસ છે, એના ગ્રંથો અને દંતકથાઓ ઉપરથી આપણે એના જીવન વિશે માહિતી પ્રાપ્ત કરી શકીએ છીએ. તો મહાકવિ કાલિદાસ એના જીવનનો જ્યારે આપણે પરિચય મેળવવા જઈ રહ્યા છીએ, ત્યારે સૌપ્રથમ કાલિદાસ સંબંધિત જે દંતકથાઓ છે તે દંતકથાઓ જાણીશું. અને ત્યારબાદ કૃતિમાંથી જે કોઈ પણ માહિતીઓ પ્રાપ્ત થાય છે તે માહિતીઓની ચર્ચા કરીશું. કાલિદાસ છે ખાસ તો ઉપમા માટે પ્રસિદ્ધ છે. ઉપમા કાલિદાસસ્ય, મહાકવિ કાલિદાસ છે એ ઉપમા એની શ્રેષ્ઠ હોય છે. અને શૃંગાર રસના કવિ તરીકે પ્રખ્યાત છે, જેણે પોતાના જીવનમાં 7 રચનાઓ આપી છે. એમાંથી 3 નાટક અને 4 કાવ્ય. એ 4 કાવ્યને પણ 2 વિભાગમાં વિભાજિત કરવામાં આવે, ખંડ કાવ્ય અને મહાકાવ્ય. તો આ કૃતિઓનો અભ્યાસ આપણે છેલ્લા વિડીયોમાં કરીશું. અત્યારે માત્ર ને માત્ર આપણે મહાકવિ કાલિદાસ આધારિત દંતકથાઓનો જ અભ્યાસ કરીશું. મહાકવિ કાલિદાસની પ્રતિષ્ઠા એટલી હદે હતી કે એને અલગ અલગ ઉપાધિઓ આપવામાં આવી. કોઈ કવિ કુલ ગુરુ કાલિદાસ કહે છે. કવિ કુળમાં અથવા તો કવિઓના સમૂહમાં જે ગુરુ એટલે કે શ્રેષ્ઠ છે, તો કવિ કુલ ગુરુ કાલિદાસ. તો આવી ઉપાધિઓથી જે સન્માનિત થયેલા છે એવા કાલિદાસનો આપણે અભ્યાસ, એવા કાલિદાસના પરિચયનો અભ્યાસ કરીશું. કાલિદાસને કવિકુલ શિરોમણી પણ કહેવામાં આવે. કવિ વંશના, કવિ કુળના અથવા તો કવિઓના સમૂહમાં જે શિરોમણી છે, જે મુકુટ સમાન છે, એવા કાલિદાસ. તો સ્વયં માતા સરસ્વતી પણ જેને પોતાનો પુત્ર માને છે. એક એવી દંતકથા મળે છે કે દંડી અને મહાકવિ કાલિદાસ, આ બેમાંથી શ્રેષ્ઠ કવિ કોણ, આવો જ્યારે વિવાદ ઉત્પન્ન થયો, ત્યારે આનું નિર્ધારણ કરવા માટે, આ વિવાદનું નિવારણ કરવા માટે સરસ્વતી માને સોંપવામાં આવ્યું, સરસ્વતી માને કહેવામાં આવ્યું. તો દંડી અને કાલિદાસ આની કૃતિઓનો અભ્યાસ કરી અને સ્વયં માતા સરસ્વતીએ કીધું, કબીર દંડી કબીર દંડી કબીર દંડી ન સંશય, શ્રેષ્ઠ કવિ તો દંડી જ છે. તો દંડી પ્રત્યેનો આ માતા સરસ્વતીનો પક્ષપાત કાલિદાસથી સહન ન થયો અને કાલિદાસે કહ્યું, અહમ કો મૂઢે, તો હું કોણ છું? જો કવિ દંડી હોય, દંડી છે શ્રેષ્ઠ કવિ હોય, તો હું કોણ છું?
ત્યારે સરસ્વતી માતાએ કાલિદાસને કીધું, ત્વમ તું મમ ઔરસ પુત્ર, તું તો મારો પોતાનો દીકરો છો, મારો ઔરસ પુત્ર છો. અથવા તો કોઈ વિદ્વાનો અહીંયા સરસ્વતી માની ઉક્તિ એ રીતે પણ દર્શાવે છે, ત્વમે વાહમ ન સંશય, મતલબ કે હું જ તું જ, તારામાં મારો જ અંશ છે. તો સ્વયં માતા સરસ્વતી પણ કાલિદાસને શ્રેષ્ઠ કવિ તરીકે ઓળખે છે. એક બીજો શ્લોક આપણા સાહિત્યમાંથી મળી આવે છે કે જેમાં કાલિદાસની પ્રશસ્તિનું ગાન કરવામાં આવ્યું છે. પુરા કવિનામ ગણના પ્રસંગે કનિષ્ઠિકાધિષ્ઠિત કાલિદાસ અત્રાપી તત્તુલ્ય કવેરભાવાત અનામિકા સાર્થવતી બભૂવ. જ્યારે પહેલાના સમયમાં, જૂના સમયમાં શ્રેષ્ઠ કવિઓની ગણતરી કરવામાં આવી ત્યારે કનિષ્ઠિકાધિષ્ઠિત કાલિદાસ, કનિષ્ઠિકા આંગળી છે એના ઉપર કાલિદાસનું નામ મૂકવામાં આવ્યું. આપણે ખ્યાલ છે કે આપણા હાથમાં 5 આંગળીઓ હોય છે, તો એ 5 આંગળીઓના અલગ અલગ નામ આપવામાં આવ્યા હોય. જેવી રીતે પેલો આ છે તો એને અંગૂઠો છે, તો એને અંગુષ્ઠ, તર્જની, મધ્યમાં અનામિકા અને કનિષ્ઠિકા. તો કનિષ્ઠિકાથી આપણે ગણતરીની શરૂઆત કરતા હોઈએ છીએ આ રીતે, 1 2 3 એ રીતે. તો કનિષ્ઠિકા ઉપર પહેલી આંગળી ઉપર કાલિદાસનું નામ મૂકવામાં આવ્યું. અદ્યાપી તત્તુલ્ય કવે અભાવાત, આજે પણ એના જેવો બીજો કોઈ કવિ નથી મળતો, એટલા માટે બીજી જે આંગળી છે આ બીજી આંગળીને અનામિકા કહેવામાં આવે. ત્યારથી એનું નામ અનામિકા એવું રાખવામાં આવ્યું, કારણ કે એ આંગળી ઉપર કોઈ કવિનું નામ જ નથી મૂકી શકાય. કાલિદાસના સમતોલ આવે એવો કોઈ કવિ જ નથી. તો આ રીતે વિદ્વાનોએ મહાકવિ કાલિદાસના પરિચય આપ્યો છે તથા તેની શ્રેષ્ઠતાને સાબિત કરી છે. તો આજે આપણે અલગ અલગ દંતકથાઓનો અભ્યાસ કરીશું. જેમાંની પહેલી દંતકથા આપણે જોઈ કે દંડી અને કાલિદાસ વચ્ચે વિવાદ થયો શ્રેષ્ઠતાનો, ત્યારે સરસ્વતી માતાએ પોતાનો જ અંશ છે કાલિદાસ એવું રજૂ કર્યું. ત્યારબાદ બીજી એક દંતકથા સાંભળવા મળે છે કે ભવભૂતિએ પોતાનું જે નાટક છે ઉત્તર રામચરિત, આ ઉત્તર રામચરિતની રચના કરી અને કાલિદાસ સમક્ષ સમીક્ષા માટે પ્રસ્તુત કર્યું. એમાં કંઈ ભૂલ હોય તો એને દર્શાવવા માટે કહ્યું. તો એ સમયે કાલિદાસ પોતાની પત્ની સાથે સોગઠાબાજી રમતા હતા અને ભવભૂતિ છે એ ઉત્તર રામચરિતના નાટકનું પઠન કરતા હતા. તો સોગઠાબાજી રમતા રમતા પણ જ્યારે ભવભૂતિ છે એણે નાટક પૂર્ણ કર્યું, પઠન પૂર્ણ કર્યું, ત્યારે એણે કાલિદાસે એની જે એક ભૂલ હતી એ દર્શાવેલી હતી. એક પંક્તિ આવે છે ઉત્તર રામચરિતમાં, રાત્રિ રેવમ વ્યરંસિત. આવું જ્યારે પઠન કર્યું ભવભૂતિએ, ત્યારે કાલિદાસે એની ભૂલને સુધારીને કહ્યું કે અહીં અનુસ્વાર છે એક વધારાનો છે, એની કોઈ જરૂર નથી. ત્યારબાદ ભવભૂતિએ રાત્રિ રેવ વ્યરંસિત એવો શબ્દ શ્લોકમાં સમાવિષ્ટ કર્યો. તો બીજી દંતકથા અનુસાર ભવભૂતિ અને કાલિદાસ બે સમકાલીન હોઈ શકે. આ દંતકથાઓ સાર્થક છે કે તથ્ય છે આ દંતકથાઓમાં કે નહીં એ પછીનો પ્રશ્ન છે, પણ આના આધારે થોડી ઘણી આપણે કાલિદાસ સંબંધિત માહિતીઓ અવશ્ય પ્રાપ્ત થાય છે. ત્યારબાદ બીજી એક દંતકથા જોઈએ તો જ્યારે કાલિદાસ છે એ નાના હતા ત્યારે જ એણે માતા પિતાની છત્રછાયા ગુમાવેલી અને અભ્યાસ પણ ન કરી શક્યા. પરિણામે એક કોઈ ભરવાડને ત્યાં, કોઈ ગોવાળ હતો એને ત્યાં કામે રહી ગયા અને ગોવાળીનું કામ કરે એને સાથે કઠિયારાનું પણ કામ કરતા કે જરૂરી લાકડાઓ જે વનમાંથી કાપીને લાવતા. તો એ જ સમયે એક રાજકુમારી હતી, એ રાજકુમારીનું નામ હતું વિદ્યોત્તમા. ઘણા વિદ્વાનો એને આયુર્વતી નામે પણ ઓળખે છે અને ઘણા વિદ્વાનોના મત અનુસાર એ વિદ્યોત્તમા પણ એવું પણ નામ દર્શાવે છે. તો સર્વસામાન્ય સર્વ સ્વીકાર્ય નામ વિદ્યોત્તમા છે. તો વિદ્યોત્તમા નામની એ રાજકુમારી એટલી તો વિદુષી હતી, એટલી બુદ્ધિશાળી હતી કે દરેક વિદ્યા ક્ષેત્રમાં એણે પોતાનું આગવું સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને પરિણામે થોડો અહંકાર પણ હતો.
અને અહંકારવશ એણે એવો નિર્ણય કર્યો કે શાસ્ત્રાર્થમાં વાદ વિવાદમાં મને જે હરાવે એની સાથે જ હું લગ્ન કરીશ. તો એ સમયે એવું કહેવામાં આવે કે ત્યાંનો કોઈ વિદ્વાન હતો, એ વિદ્વાને એની સાથે શાસ્ત્રાર્થ કર્યો, વાદ વિવાદ કર્યો અને વાદ વિવાદમાં એ હારી ગયો. તો રાજસભામાં પોતાનું અપમાન થયું એવું એણે માન્યું અને આ અપમાનના પ્રતિશોધ માટે, આ અપમાન છે એનું વેર વાળવા માટે એણે એવું નક્કી કર્યું કે આ વિદ્યોત્તમાના વિવાહ હું કોઈ મૂર્ખ સાથે કરાવીશ. તો એ મૂર્ખની શોધ કરવા નીકળ્યો. કાલિદાસ છે વનમાં બેઠો બેઠો લાકડા કાપતો હતો. પહેલેથી જ માતા પિતાની છત્રછાયા ગુમાવેલી, અભ્યાસ કંઈ કરી ન શક્યો અને પરિણામે આવું મજૂરીનું કામ કરતો હોય. અને એ થોડો મંદબુદ્ધિ મૂર્ખ હતો. એટલો મૂર્ખ હતો કે જે ડાળ પર બેસતો એ જ ડાળ કાપતો. એટલું પણ ન વિચારી શકતો કે આ ડાળ તૂટવાથી પોતે પણ નીચે પડશે. તો આટલો મૂર્ખ હતો કાલિદાસ, જે ડાળ ઉપર બેઠો હતો એ જ ડાળે કાપતો હતો. તો પેલો વિદ્વાન કે જે વાદ વિવાદમાંથી હારી અને કોઈ મૂર્ખની શોધમાં નીકળેલો, એણે કાલિદાસને જોયો અને એણે વિચાર્યું કે આનાથી મોટો મૂર્ખ મને બીજે ક્યાં મળવાનો. એટલા માટે કાલિદાસને નીચે ઉતારી અને એણે પૂછ્યું કે તારે વિવાહ કરવા છે. તો મૂર્ખ હતો કાલિદાસ. ત્યારે કાલિદાસનું કોઈ બીજું નામ પણ હોઈ શકે. તો કાલિદાસ મૂર્ખ હતો તો એણે હા પાડી અને એણે કીધું કે તારે કાંઈ બોલવાનું નથી, માત્ર ને માત્ર અમે કહીએ એ પ્રમાણે કરવાનું છે. કાલિદાસ કે કોઈ વાંધો નહીં. કાલિદાસને રાજસભામાં લઈ જવામાં આવ્યો, સુંદર વસ્ત્રો પહેરાવવામાં આવ્યા, જેથી કરીને એ કોઈ વિદ્વાન હોય એવી છાપ એની ઊભી થાય. તો સુંદર વસ્ત્રો પરિધાન કરી અને કાલિદાસ પેલા વિદ્વાન સાથે પહોંચ્યા રાજસભામાં. વિદ્યોત્તમા છે તેને શાસ્ત્રાર્થ માટે આમંત્રણ આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે આ જે છે, કાલિદાસ તરફ ઇશારો કરીને કીધું કે આ જે છે એ મારા ગુરુ છે, પણ આજે ને મૌન વ્રત છે એના કારણે તમારી સાથે માત્ર સંકેતથી, ઈશારાથી જ એ શાસ્ત્રાર્થ કરશે. વિદ્યોત્તમા કે કોઈ વાંધો નહીં. શાસ્ત્રાર્થ શરૂ કરવામાં આવ્યો. તો સૌપ્રથમ ઈશારાથી શાસ્ત્રાર્થ કરવાનો હતો. એટલા માટે વિદ્યોત્તમા છે એણે કાલિદાસ તરફ એક અંગુલી નિર્દેશ કર્યો, એક આંગળી એને બતાવી. ઈશ્વર એક છે, પરમાત્મા એક છે, એવો એનો ભાવ હતો. જ્યારે કાલિદાસને એમ થયું કે આ મને એમ કહે છે કે હું તારી એક આંખ ફોડી નાખીશ, પણ બોલવાની તો ના પાડી હતી, પહેલેથી જ શરત રાખેલી હતી કે જો બોલશે તો એના વિવાહ કરવામાં આવશે નહીં. તો કાલિદાસે બોલવાનું ઉચિત ન લાગ્યું, એટલા માટે એણે પણ ઈશારાથી વિદ્યોત્તમાની સામે બે આંગળી દર્શાવી. તો વિદ્વાનોએ એનો એવો અર્થ કર્યો, વિદ્યોત્તમાએ કીધું ઈશ્વર એક છે, પરમાત્મા એક છે, જ્યારે કાલિદાસે દ્વૈત અને અદ્વૈત બંને ઈશ્વર છે. તો બીજો અર્થ એવો પણ થઈ શકે, પ્રકૃતિ અને પુરુષ બંને મળે છે ત્યારે સંપૂર્ણ ભાવ ઉત્પન્ન થાય છે. તો આવો અર્થ કાઢી અને વિદ્વાનોએ જે પહેલો શાસ્ત્રાર્થ છે એમાં કાલિદાસને વિજેતા ઘોષિત કર્યો. બીજો પ્રશ્ન કરવા માટે વિદ્યોત્તમાએ પોતાની હથેળી છે કાલિદાસ સમક્ષ દર્શાવી. તો કાલિદાસ આ સમયે પણ એવું જાણ્યું, એવું વિચાર્યું કે આ મને એક થપ્પડ મારવાનું કહે છે. તો બોલવાની તો મનાઈ હતી, એટલા માટે કાલિદાસે મુષ્ટિકા, પોતાની મુઠ્ઠી એની સામે દર્શાવી. તો વિદ્વાનોએ ત્યારે એનો એવો અર્થ કીધો કે વિદ્યોત્તમાએ એમ કીધું કે પંચતત્વ છે, પણ કાલિદાસે મુઠ્ઠી વાળી અને દર્શાવ્યું કે પાંચેય તત્વ જ્યારે મળી જાય ત્યારે પ્રકૃતિ ઉત્પન્ન થાય છે, ત્યારે આ આખો વિશ્વ બને છે. તો આવો સંદિગ્ધ અર્થ લઈ અને શાસ્ત્રાર્થમાં કાલિદાસને વિજેતા બનાવ્યો. શરત અનુસાર વિદ્યોત્તમાએ તેની સાથે વિવાહ કરવા પડે. બંનેના વિવાહ થયા અને જ્યારે એવું કહેવામાં આવે કે એક વખત બેઠા હતા તો એવા સમયે ત્યાંથી એક ઊંટનું ટોળું પસાર થયું, ઊંટનો સમૂહ પસાર થયો. તો કાલિદાસ છે, નવા લગ્ન થયા હતા, કંઈક વાતચીત કરવા માંગતા હતા કે એની પત્ની છે કદાચ ઘરની યાદ આવતી હોય અથવા તો એકદમ સૂનમૂન થઈને બેઠેલા છે તો એની સાથે કંઈ વાતચીત કરવામાં આવે. તો એવું કહેવા ગયા કે ઉષ્ટ્ર,
ઊંટ છે એને સંસ્કૃતમાં ઉષ્ટ્ર કહેવામાં આવે. તો ઉષ્ટ્રને બદલે જીવાદોષના કારણે અથવા તો મૂર્ખતાના કારણે એનાથી ઉષ્ટ્ર એવું બોલાઈ ગયું. તો વિદ્યોત્તમાને ખબર પડી ગઈ કે આ તો મૂર્ખ છે, જેને બોલવાની પણ ખબર નથી પડતી. તો એનો તિરસ્કાર કર્યો, એને અપમાનિત કર્યો. ઘણા વિદ્વાનોને એવું માનવું છે કે એને મહાકાલી માની ઉપાસના કરવા માટે પ્રેરિત કર્યો. તો કાલિદાસ વનમાં જઈ અને મહાકાલીની ઉપાસના કરવા લાગ્યો અને કાલી માના આશીર્વાદથી, મહાકાલીના પ્રસન્નતાથી એણે આવી વિદ્યા પ્રાપ્ત થઈ, આવું શ્રેષ્ઠ કવિત્વ પ્રાપ્ત થયું. ઘણા વિદ્વાનોનું માનવું એવું છે કે કાલિદાસને વિદ્યોત્તમાએ ધક્કો માર્યો અને મહાકાલી માના ચરણોમાં એ પડ્યો. ત્યારે મહાકાલી માં પ્રસન્ન થઈને પૂછ્યું. જ્યારે કાલિદાસ વિદ્યોત્તમા બોલવા ગયો, મહાકાલી માએ પૂછ્યું કે શું જોઈએ. ત્યારે કાલિદાસ એવું કહેવા ગયો કે વિદ્યોત્તમા બોલવા ગયો, પણ જીવા દોષના કારણે જેવી રીતે ઉષ્ટ્રને બદલે ઉટ્ર થઈ ગયું હતું, એવી જ રીતે વિદ્યોત્તમાને બદલે માત્ર વિદ્યા એવો શબ્દ બોલાઈ ગયો. તો મહાકાલી માએ તથાસ્તુ કીધું અને એને વિદ્યા પ્રાપ્ત થઈ ગઈ, કવિત્વ પ્રાપ્ત થઈ ગયું. કાલિદાસ પાછો ઘરે આવે છે, તપશ્ચર્યા કરે છે, મહાકાલી માના આશીર્વાદ એને પ્રાપ્ત થઈ ગયા છે. ઘરે આવે છે અને દરવાજો ખખડાવે છે, સાંકળ ખખડાવે છે. તો વિદ્યોત્તમા અંદરથી જ એક વાક્ય બોલે છે, અસ્તિ કશ્ચિદ વાગ વિશેષ. તારી વાણીમાં કંઈ વિશેષતા છે કે હજી એવો મૂર્ખ જ છો? તો અસ્તિ કશ્ચિદ વાગ વિશેષ, તારી વાણીમાં કોઈ વિશેષતા છે? તો આ વાક્યને લઈ, આ વાક્યના દરેક શબ્દને લઈ અને કાલિદાસે મહાન ગ્રંથોની રચના કરી નાખી. સૌપ્રથમ શબ્દ આવે છે અસ્તિ. અસ્તિ કશ્ચિદ વાગ વિશેષ. આવા વાક્યમાં સૌથી પહેલો શબ્દ છે અસ્તિ. તો અસ્તિ શબ્દથી શરૂ થતો એક ગ્રંથ કુમાર સંભવ કાલિદાસે રચના કરી. કુમાર સંભવનો પહેલો શ્લોક છે અસ્તિ શબ્દથી શરૂ થાય છે. અસ્ત્યુત્તરશ્યામ દિશી દેવતાત્મા હિમાલયો નામ નગાધિરાજ. તો અસ્તિ શબ્દથી થતું કુમાર સંભવ. ત્યાર પછી અસ્તિ કશ્ચિદ વાગ વિશેષ, એમાં બીજો શબ્દ છે કશ્ચિત. તો આ કશ્ચિત શબ્દથી શરૂ થતું મેઘદૂતની રચના કરી. મેઘદૂતનો જે પહેલો શ્લોક છે એ કશ્ચિત શબ્દથી શરૂ થાય છે. કશ્ચિત કાંતા વિરહ ગુરુણા સ્વાધિકારાત પ્રમત્ત. આ મેઘદૂતનો પહેલો શ્લોક છે. તો કશ્ચિત શબ્દથી શરૂ થતું મેઘદૂત. અને અસ્તિ કશ્ચિત વાગ, ત્રીજો શબ્દ છે વાગ. વાગ શબ્દથી શરૂ થતું રઘુવંશ મહાકાવ્યની એણે રચના કરી. એમાં પહેલો શ્લોક છે વાગ શબ્દથી શરૂ થાય છે. વાગર્થા વિવ સંપૃક્તો વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. તો આ શ્લોકથી શરૂ થતું, વાગ શબ્દથી શરૂ થતું રઘુવંશની એણે રચના કરી. તો આ દંતકથાનો પણ આપણે અભ્યાસ કર્યો. આ દંતકથાના આધારે કદાચ દંતકથામાં થોડા ઘણા ફેરફાર હોઈ શકે, કોઈ વિદ્વાનો વચ્ચે મતભેદ પણ હોઈ શકે, પણ આના આધારે એટલું નિશ્ચિત થાય છે કે કાલિદાસ છે એનું જન્મનું નામ કંઈક અલગ જ હોઈ શકે, પણ મહાકાલી માની ઉપાસનાના કારણે એનું નામ કાલિદાસ રાખવામાં આવ્યું હોય. અથવા તો એ નિર્ધારણ પણ કરી શકીએ કે કાલિદાસ છે પોતાની પૂર્વ અવસ્થામાં કોઈ મૂર્ખ હોય અને કોઈ સ્ત્રીની, પત્નીની અથવા તો કોઈ પણ સ્ત્રીની પ્રેરણાથી વિદ્યા પ્રાપ્ત કરી હોય, કવિત્વ પ્રાપ્ત કર્યું હોય. ત્યાર પછી એક બીજી દંતકથા પણ મળે છે, જેમાં કાલિદાસના મૃત્યુ વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ દંતકથા અનુસાર લંકા નગરીનો રાજા હતો. એ રાજાનું નામ હતું કુમારદાસ. એ કુમારદાસ નામનો રાજા છે એ કાલિદાસનો મિત્ર હતો અને બંનેને અવારનવાર મળવાનું થતું હતું. તો એક વખત કાલિદાસ કુમારદાસને મળવા માટે લંકામાં જાય છે અને રાજા છે તો સીધો સમક્ષ પ્રસ્તુત થવા નથી માગતો. તો લંકામાં રહેલી એક ગણિકા વેશ્યાના ઘરે ઉતારો કરે છે. તો એ સમયે સમસ્યા પૂર્તિ પ્રચલિત હતી. સમસ્યા પૂર્તિ કોને કહેવામાં આવે કે કોઈ પણ એક પંક્તિ આપવામાં આવે, એક શ્લોકની પહેલી લાઈન આપવામાં આવે, પોતાની બુદ્ધિથી બીજી લાઈન કવિઓએ બનાવવાની. જે કવિ શ્રેષ્ઠ પંક્તિની રચના કરે અને શ્લોકને પૂર્ણ કરે એને ઇનામ આપવામાં આવતું. તો આને સમસ્યા પૂર્તિ કહેવામાં આવે. તો સમસ્યા પૂર્તિ માટે માનસિંહ નામનો જે રાજા છે એણે એક પંક્તિ આપેલી અને એ પંક્તિ
દિવાલ ઉપર તકતી બનાવીને લગાવેલી એ પંક્તિ કઈ હતી? કમલે કમલોત્પત્તિ શ્રૂયતે ન તો દૃશ્યતે. કમલે કમલોત્પત્તિ, કમલે એટલે કે કમળમાં, કમલોત્પત્તિ એટલે કે બીજું કમળ ઉત્પન્ન થાય, આવું શ્રૂયતે ન તો દૃશ્યતે, સાંભળવામાં પણ નથી આવ્યું અને ક્યાંય જોવામાં પણ નથી આવ્યું. આપણે જોઈએ તો ઘણા બધા કમળ હોય છે, સુંદર કમળો હોય છે, પણ એક કમળમાંથી બીજું કમળ પ્રસ્ફુટિત થતું હોય, એક કમળમાંથી બીજું કમળ ઉગતું હોય, એવું ક્યાંય જોયું નથી. આ પ્રથમ પંક્તિ રાજાએ સમસ્યા પૂર્તિ માટે આપેલી. તો એ જ સમયે બરોબર કાલિદાસને લંકામાં જવાનું થયું અને વેશ્યાના ઘરે એણે ઉતારો કર્યો. તો આ તકતી જોઈ અને કાલિદાસે તરત જ બીજી પંક્તિની રચના કરી. કાલિદાસ છે શીઘ્ર કવિ હતા. શીઘ્ર કવિ કોને કહેવામાં આવે? કે જેની સામે વિષય પ્રસ્તુત કરવામાં આવે અને તરત જ એ પંક્તિની રચના કરી દે, એ શીઘ્ર કવિ કહેવામાં આવે. તો કાલિદાસ તો શીઘ્ર કવિ હતા. પ્રથમ પંક્તિ એણે વાંચી અને તરત જ એની સમસ્યા પૂર્તિ આપી. બીજી પંક્તિની એણે રચના કરી. બાલે તવ મુખાંભોજે દૃષ્ટમિંદી વરદ્વયમ. બાલે એટલે કે હે મુગ્ધા, હે ભોળી, સ્ત્રીને સંબોધન કર્યું છે, કદાચ પેલી વેશ્યાને જ સંબોધન કર્યું હશે કે હે બાલે, હે ભોળી, તવ મુખાંભોજે, તારા મુખરૂપી અંભોજ, અંભોજ એટલે કે કમળ, તો તારા મુખરૂપી કમળ પર દૃષ્ટમ ઇન્દિવરદ્વયમ, ઇન્દિવર એટલે કે આ ઇન્દિવર એટલે પણ કમળ થાય, આંખ છે એને પણ એક કમળની ઉપમા આપી છે કે હે ભોળી, હે સ્ત્રી, તારું મુખ છે એ પણ કમળ સમાન છે અને એ કમળમાં પણ, મુખરૂપી કમળમાં આંખોરૂપી બીજા બે કમળ છે. તો આ રીતે એણે સમસ્યા પૂર્તિ આપી. હવે પેલી જે ગણિકા છે એ સ્વભાવે લાલચુ, એને વિચાર આવ્યો કે જો કાલિદાસ આ સમસ્યાની પૂર્તિ આપશે તો ઇનામ એને મળશે. એટલા માટે એણે કાલિદાસની હત્યા કરી નાખી અને સમસ્યા પૂર્તિ લઈ અને માનસિંહ પાસે ગઈ, રાજા પાસે ગઈ અને એ પંક્તિ એને સંભળાવી. માનસિંહ સમજી ગયો કે કાલિદાસ સિવાય આવી શ્રેષ્ઠ રચના કોઈ ન કરી શકે, આવી શ્રેષ્ઠ પંક્તિ કોઈ ના બનાવી શકે. એટલા માટે એણે પૂછપરછ કરવામાં આવી. ત્યારે વેશ્યાએ સ્વીકાર્યું કે હા, મેં કાલિદાસની હત્યા કરેલી. તો રાજાએ એને દંડ આપ્યો અને કાલિદાસને સન્માનપૂર્વક એને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. ઘણા વિદ્વાનોનું એવું પણ માનવું છે કે એની જે પત્ની વિદ્યોત્તમા હતી એણે જ એને શાપ આપેલો. જ્યારે વિદ્યોત્તમાના કારણે જ કાલિદાસને કવિત્વ પ્રાપ્ત થયું હતું. એટલા માટે પોતાની પત્નીને ગુરુ સમાન માનવા લાગ્યો કાલિદાસ. તો વિદ્યોત્તમાએ ક્રોધિત થઈને એને એવો શાપ આપેલો કે તું જેને પ્રેમ કરતો હોઈશ એ જ તારા મૃત્યુનું કારણ બનશે, એ જ તારી હત્યા કરશે. તો આ જાણે કે આ શાપ એને સાચો થયો હોય, સાચો પડ્યો હોય. એવી રીતે વેશ્યાની સાથે સંલગ્ન હતો, વેશ્યાની સાથે આસક્ત હતો, તો એ વેશ્યાએ જ કાલિદાસને હત્યા કરી, કાલિદાસને મારી નાખ્યા. તો આ 4 દંતકથાઓ આપણે જોઈ. પેલી દંતકથા હતી કે દંડી અને મહાકવિ કાલિદાસની વચ્ચે પ્રતિષ્ઠાની બાબતમાં વાદ વિવાદ થયેલો અને સ્વયં માતા સરસ્વતીએ કાલિદાસની પ્રશંસા કરેલી. ત્યારબાદ બીજી દંતકથા આપણે જોઈ કે ભવભૂતિ છે એણે પોતાના ઉત્તર રામચરિતની સમીક્ષા કરવા માટે કાલિદાસની સામે ઉત્તર રામચરિત નાટક પ્રસ્તુત કર્યું અને રાત્રિ રેવમ વ્યરંસિતની બદલે રાત્રિ રેવ વ્યરંસિત એવું સુધારો કાલિદાસે આપેલો. ત્રીજી દંતકથા જોઈ કે જેમાં કાલિદાસનું પૂર્વજીવન, પૂર્વાવસ્થા અને કઈ રીતે એને કવિત્વની પ્રાપ્તિ થઈ એ વિશે દંતકથા આપણે જોઈ કે વિદ્યોત્તમાની સાથે વિવાહ થયો, વિદ્યોત્તમા દ્વારા તિરસ્કાર થયો, ત્યાર પછી એને કાલી માતાની ઉપાસના કરી અને પ્રસન્નતા રૂપે કાલી માતાની કૃપા દ્રષ્ટિથી એને કવિત્વની વિદ્વત્તાની પ્રાપ્તિ થઈ. ત્યાર પછી ચોથી કથા, દંતકથા આપણે જોઈ કે કાલિદાસના મૃત્યુ સંબંધિત છે કે જે વેશ્યાને ઘરે એણે ઉતારો કર્યો હતો, જે વેશ્યા સાથે એ આસક્ત હતો, એ જ વેશ્યાએ એને આ રીતે માત્ર થોડાક ધનની લાલચથી કાલિદાસની હત્યા કરેલી. તો આ 4 દંતકથાઓ યાદ રાખવી. આ વિડીયોમાં આપણે દંતકથા આધારિત
કાલિદાસના જીવન વિશે માહિતી મેળવી. તો આ દંતકથાઓમાં તથ્ય છે કે નહીં એ પછીનો પ્રશ્ન છે, પણ આ દંતકથાના આધારે કાલિદાસની મહાનતા, કાલિદાસની પ્રતિષ્ઠા વિશે થોડો ખ્યાલ આવી શકે કે મહાકવિ દંડીથી પણ શ્રેષ્ઠ કવિ તરીકે કાલિદાસને રજૂ કરવામાં આવ્યા અને સ્વયં માતા સરસ્વતી, જેને પોતાના પુત્ર તરીકે ઓળખાવે છે. ત્યારબાદ ભવભૂતિના સમકાલીન પણ કાલિદાસ હોઈ શકે એ બીજી દંતકથા ઉપરથી આપણે જાણી શકીએ છીએ. અને ત્રીજી દંતકથાના આધારે આપણે એટલું નક્કી કરી શકીએ કે કાલિદાસ પોતાની પૂર્વ અવસ્થામાં મૂર્ખ હોય અને કોઈ સ્ત્રીના પ્રેરણા આપવાના કારણે એને કાલી માતાની ઉપાસનાથી અથવા તો કોઈ દેવી શક્તિની ઉપાસનાથી એણે કવિત્વની પ્રાપ્તિ થઈ હોય. અને ચોથી દંતકથા અનુસાર કાલિદાસની ઘણી નિંદાઓ પણ સાંભળવા મળે છે કે કાલિદાસ છે અનીતિમય જીવન પસાર કરતા હતા. વિવાહ થયા હોવા છતાં પણ કાલિદાસ છે વેશ્યા સાથે સંલગ્ન હતા, વેશ્યા સાથે આસક્ત હતા. તો એવું માની શકાય કે શ્રેષ્ઠ વ્યક્તિ છે એની નિંદા કરવાવાળા પણ ઘણા મળવાના જ છે. કદાચ કાલિદાસની પ્રતિષ્ઠાથી ઈર્ષા થઈ હોય, એના કારણે કોઈ વિદ્વાને આવી ઉક્તિ આપી હોય કે કાલિદાસ અનીતિમય જીવન જીવતા હતા. તો આ જ કથા આધારે આપણે એ જે માન્યતા છે કે કાલિદાસ અનીતિમય જીવન પસાર કરતા હતા એને આપણે એ તર્કને પરાસ્ત કરી શકીએ છીએ કે કાલિદાસ જો પોતાની પત્નીને જ ગુરુ માનતા હોય તો બીજી સ્ત્રી પ્રત્યે કઈ રીતે આસક્ત હોઈ શકે. તો કાલિદાસ આધારિત આ દંતકથાઓનો આપણે અભ્યાસ કર્યો છે. તો આગળના વિડીયોમાં આપણે કૃતિઓના આધારે કાલિદાસનો પરિચય મેળવવાનો પ્રયાસ કરીશું. ટૂંક સમયમાં ફરી મળીશું. જય તુ સંસ્કૃતમ.